જય શ્રી કૃષ્ણ, જય માતાજી। જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે લીંબડી તાલુકાના પરનાળા ગામમાં આવીએ છીએ કે જ્યાં આ પરિવારને અત્યારે રાશનની જરૂર છે અને વીરપાલસિંહ રણજીતસિંહ ચાવડા એમના જન્મદિવસ નિમિત્તે આ પરિવારને રાશનની ભેટ આપે છે, જેથી કરી અને એમને મહિનો જીવન જીવવામાં સરળતા રહે। આ બંને ભાઈઓની તબિયત સારી પણ નથી અને તકલીફ પણ એટલી છે। શું નામ છે કાકા તમારું? કેવુભાઈ। કેવુભાઈ, તમે કેટલા ઘરમાં સભ્યો છો? બે છો। તો તમારે રાંધવા સીંધવામાં કેવી રીતે? અને બંને ભાઈ બીમાર છો ખરા? હું બીમાર છું। તમે બીમાર છો, શું તકલીફ છે તમારે? તો મિત્રો, આ પરિવારની અંદર બે ભાઈઓ છે અને એમને થોડી તકલીફ પણ છે, તો આપણે થોડું મહિનાનું રાશન આપી એમને ટેકો આપવાનો પ્રયત્ન કરીએ છીએ।